એજ્યુકેશનમાં તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે। આજે આપણે ધોરણ 11 સાયન્સમાં મેથ્સમાં સ્વાધ્યાય 1.1 પ્રશ્ન નંબર 4 શીખીએ। નીચેના પ્રશ્નોના ગણને ગુણધર્મોની રીતે લખવાનું છે। પ્રથમ પ્રશ્ન છે 3 6 9 અને 12। તો આપણે જોઈ શકીએ છીએ 3 6 9 અને 12 એ તમામે તમામ 3 ના ગુણક છે। એમ લખી શકીએ કે x જા x છે 3 ના પ્રથમ 4 ઘન પૂર્ણાંક સંખ્યાઓ। ધારો કે આ ગણને હું a વડે દર્શાવું તો આપણે લખી શકીએ a બરાબર x જા x એ x એ 3 ના પ્રથમ 4 પ્રાકૃતિક ગુણક। બીજો 2 4 8 16 2 4 8 16 32 2 એટલે 2 ની 1 ઘાત 2 ની 2 ઘાત 2 ની 3 ઘાત 2 ની 4 ઘાત 2 ની 5 ઘાત એટલે કે 2 ની ઘાતના આપણે પાંચ પદો આપેલા છે। તો અહીં આપણે લખીએ x જ્યાં x બરાબર 2 રેઝ ટુ n જ્યાં n belongs to પ્રાકૃતિક સંખ્યા અને 1 less than equal to n less than equal to 5। પ્રાકૃતિક સંખ્યામાંથી કિંમત લેવાની 1 અથવા 1 થી વધારે અને 5 અથવા 5 થી ઓછી। 1 મૂકશો એટલે 2 રેઝ ટુ 1 એટલે 2 મળશે, 2 મૂકશો એટલે 2 રેઝ ટુ 2 એટલે 4 મળશે, 3 મૂકશો એટલે 2 રેઝ ટુ 3 એટલે 8, 4 મૂકી એટલે 2 રેઝ ટુ 4 એટલે 16, 5 મૂકી એટલે 2 રેઝ ટુ 5 એટલે 32। ત્રીજો પ્રશ્ન 5 25 125 625 સેમ કોનો પ્રશ્ન છે। અહીં 2 ની ઘાત હતી, અહીં 5 ની ઘાત આપેલો છે તો આપણે લખી શકીએ x જ્યાં x બરાબર 5 રેઝ ટુ n n belongs to n અહીંયા 5 ઘટકો તો અહીંયા 4 ઘટકો છે તો 1 less than equal to n less than equal to 4। ત્રીજો પછી ચોથો 2 4 6 અને 2 4 6 બધી બેકી સંખ્યા છે અને બધી ધન સંખ્યા છે તો બેકી પ્રાકૃતિક સંખ્યા પણ આપણે લખી શકીએ અને x જ્યાં x એ બેકી પ્રાકૃતિક સંખ્યા અથવા તો એને યુગ્મ પ્રાકૃતિક સંખ્યા વડે પણ આપણે દર્શાવી શકીએ। પાંચમો 1 4 9 100 સુધી 1 4 9 100 સુધી 1 એટલે 1 નો વર્ગ 4 એટલે 2 નો વર્ગ 6 9 એટલે 3 નો વર્ગ 100 એટલે 10 નો વર્ગ એટલે પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાઓનો વર્ગ આપણે લખીએ કે x જ્યાં x એ પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાનો વર્ગ। ત્યારબાદ પ્રશ્ન નંબર 5 નીચેના ગણોના બધા જ ઘટકો લખો। નીચેના ગણના બધા જ ઘટકો લખો। પહેલો a બરાબર x જ્યાં x એ અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા છે। x જ્યાં x એ અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા તો અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા એટલે એકી સંખ્યા, એકી પ્રાકૃતિક સંખ્યા એટલે 1 3 5 7 9 અનંત સુધી ચાલે જ રાખશે। બીજો b બરાબર x જ્યાં x એ પૂર્ણાંક છે -1/2 less than x less than 9/2 પૂર્ણાંક એટલે છેદમાંથી કિંમત લેવાની -1/2 થી 9/2 ની વચ્ચે તો -1/2 એટલે કે 0.5 માઈનસમાં અને 9/2 એટલે કે 4.5 0.5 માઈનસ થી લઈને 4.5 આપણે જોઈએ તો આ સંખ્યા રેખા છે આ 0 1 2 3 4 5 -1 -1/2 અહીંયા આવશે
9/2 અહીંયા આવશે તો એ બધાય વચ્ચેની પૂર્ણાંક સંખ્યા તો 0 1 2 3 ને 4 ત્રીજો c બરાબર x જ્યાં x એ પૂર્ણાંક છે x² less than equal to 4 પૂર્ણાંક એટલે છેડવાથી કિંમત લેવાની એવી કિંમતો લઈએ કે જેનો વર્ગ 4 અથવા 4 થી નાનો હોય તો c બરાબર ધારો કે 0 નો વર્ગ લઈએ તો 0 4 તમારો છે +1 -1 આ બંનેનો વર્ગ પણ 4 કરતા નાનો થશે +2 -2 આ બંનેનો વર્ગ પણ 4 કરતા નાનો થશે હવે આપણે આગળ વધીએ 3 તો 3 તો વર્ગ 9 થઈ જાય એટલે આપણે લઈ શકીએ નહીં ચોથો x d બરાબર f જ્યાં x એ લોયલ l o y a l શબ્દનો મૂળાક્ષર છે લોયલ શબ્દનો મૂળાક્ષર તો l o y અને a પાછો l રિપીટ લખવાની જરૂર છે કે નહીં પાંચમો e બરાબર x જ્યાં x એ વર્ષનો 31 દિવસનો ન હોય તેવો મહિનો 31 દિવસ નો હોય તો આપણે વાત કરી કે જાન્યુઆરીમાં 31 દિવસ આવશે ફેબ્રુઆરીમાં 28 દિવસ આવશે એટલે ફેબ્રુઆરી માર્ચમાં 31 આવશે એપ્રિલમાં 30 આવશે મેમાં 31 આવશે જૂનમાં 30 આવશે જુલાઈ ઓગસ્ટ બંનેમાં 31 આવશે ઓક્ટોબરમાં 30 આવશે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં 30 આવશે ઓક્ટોબરમાં 31 નવેમ્બરમાં 30 અને ડિસેમ્બરમાં 31 ત્યારબાદ છઠ્ઠો x બરાબર x જ્યાં x એ અંગ્રેજી મૂળાક્ષરોની ક્રમાનુસાર યાદીમાં કે પહેલાનો વ્યંજન છે અંગ્રેજી મૂળાક્ષરમાં કે પહેલાનો વ્યંજન તો આપણી પાસે a e i o અને u આ પાંચ સ્વર છે એ સિવાયના જે ઘટકો 21 વધ્યા એ બધા વ્યંજન છે એ 21 ઘટકોમાં પાછા કે પહેલા તો આપણે શરૂઆત કરીએ a તો સ્વર છે b c d e તો વ્યંજન છે એટલે સ્વર છે e f g h i તો સ્વર છે j અને કે પહેલા તો કોણ આવશે b c d f g h અને j સાતમો પ્રશ્ન 6 ડાબી બાજુએ જોડકા જોડો એમાં પેલું 1 2 3 6 2 2 3 3 M A T H E I C H m a t h E I C H ચોથું 1 3 5 7 9 a x જ્યાં x એ અવિભાજ્ય સંખ્યા છે અને 6 નો અવયવ છે b x જ્યાં x એ 10 કરતા નાની અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા છે અયુગ્મ અયુગ્મ c x જ્યાં x એ પ્રાકૃતિક સંખ્યા છે અને 6 નો અવયવ છે d x જ્યાં x એ મેથેમેટિક્સ શબ્દનો મૂળાક્ષર છે પ્રથમ આપણને આપેલું છે યાદીની રીત અને પછી છે ગુણધર્મની
તો ગુણધર્મની રીતિ ઉપરથી શરૂઆત કરીએ તો x જ્યાં x એ અવિભાજ્ય સંખ્યા અને 6 નો અવયવ, તો 6 ના અવયવ આપણે પહેલા ચેક કરીએ. 6 ના અવયવ 1 2 3 અને 6. આમાં અવિભાજ્ય હોય એવી કોણ સંખ્યા છે? 2 અને 3. તો આપણે અહીં લખી શકીએ 2 અને 3, એટલે પ્રથમમાં a આવશે. બીજું 10 થી નાની અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા, 10 થી નાની અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા, અયુગ્મ એટલે કે એકી સંખ્યા, તો 10 થી નાની એકી સંખ્યા એટલે કોણ આવશે? 1 3 5 7 અને 9. તો બીજામાં આપણે વાત કરીએ તો b માં જોડાશે. ત્રીજું x જ્યાં x એ પ્રાકૃતિક સંખ્યા અને 6 ના અવયવ, તો 6 ના અવયવ તો આપણે 1 2 3 6 પાડેલા છે એટલે આ c માં આવશે. અને d મેથેમેટિક્સ શબ્દ જે આપણે અગાઉ મેળવેલો છે એટલે ક્યાં આવશે? d. એના ઉપરથી આપણે કહી શકાય પહેલું છે એની સામે c આવશે, બીજું છે એની સામે a આવશે, ત્રીજું છે મેથેમેટિક્સ એની સામે d આવશે, અને ચોથું છે એની સામે b આવશે. થેન્ક યુ.